मित्रों धोरण 11 मनोविज्ञान प्रथम परीक्षा ऑक्टोबर 2022 एनु विद्यार्थी मित्रों 50 गुणनू आपणे संपूर्ण पेपर सॉल्यूशन आजना वीडियो नी अंदर जोईशुं। तो खास आ वीडियो ने सुधी जोता रहेजो। तमारो जे पेपर लखवानो समय छे 2 कलाकनो रहेशे। कुल 50 गुणनू पेपर आवशे। विद्यार्थी मित्रों तमे स्क्रीन ऊपर जोई शको छो विभाग ए जेनी अंदर 10 MCQ छे। पहला आ पेपर विद्यार्थी मित्रों खास तैयार कर देजो, बराबर छे। दरेक प्रश्नों सॉल्यूशन तमने आपवानो छे एटले खास पहला पेपर जे छे तैयार कर देजो। प्रश्न नंबर 1 नी अंदर पहला MCQ जोई लीए। पहलो प्रश्न छे मनोविज्ञान मानवीना वर्तनो अभ्यास सेना संदर्भ में करे छे। तो अहीं जवाब आवशे वातावरणना संदर्भ में, ऑप्शन डी। तो पहला में आवशे डी वातावरण। जोड़े जोड़े एवं तो नोटबुक में लखता रहेजो अने तैयार कर देजो वीडियो जोता जोता। बीजो प्रश्न छे सौ प्रथम मनोविज्ञान की प्रयोगशाला कई साल में स्थपाई। तो अहीं जवाब आवशे ईस्वीसन 1889। ऑप्शन सी इज योर करेक्ट आंसर। तो बीजा में आवशे सी। त्यारबाद विद्यार्थी मित्रों त्रीजो प्रश्न छे मनोविज्ञान में फिजिक्स एटले के जे बे आपणे मनोविज्ञान जे छे एने साइकोलॉजी कहीए, बराबर। तो ये साइकोलॉजी में पहलू पी साइक जे छे ने आपणे एम उच्चार करवा जाए तो आने साइक कहेवाय। तो एनो अर्थ शू थाय, आत्मा चेतना वर्तन के मन? तो आनो आंसर आवशे आत्मा, बराबर। तो ऑप्शन ए इज योर करेक्ट आंसर। विद्यार्थी मित्रों जोड़े जोड़े नोटबुक में लखता रहेजो अथवा तो तैयार कर देजो, कारण के वीडियो जुवो छो तो तमने आ बधा प्रश्नों पर तैयार थवा जोईए। खाली जोवा खातर वीडियो जोवानो नथी, बराबर। तैयार करी देवानुं छे जेथी परीक्षा में तमने कोई तकलीफ न पड़े। चौथो प्रश्न छे नियंत्रित परिस्थिति में करवामां आवता निरीक्षण ने शुं कहेवाय? तो नियंत्रण परिस्थिति में जे निरीक्षण करवामां आवे छे तेने शुं कहेवाय? प्रयोग निरीक्षण, बराबर। तो आमां जवाब आवशे ऑप्शन सी प्रयोग निरीक्षण। पांचमो प्रश्न छे कई पद्धति हरती फरती प्रयोगशाला छे? तो क्षेत्र निरीक्षण ए हरती फरती प्रयोगशाला छे। आमां पण शुं आवशे? ऑप्शन सी क्षेत्र निरीक्षण। त्यारबाद छठो प्रश्न छे रूबरू मुलाकात कई अभ्यास पद्धति में लेवामां आवे छे? तो निरीक्षण पद्धति, मुलाकात पद्धति, प्रश्नावली पद्धति के प्रयोग पद्धति? तो आनो आंसर आवशे मुलाकात पद्धति, जेनी अंदर रूबरू मुलाकात लेवामां आवे छे। हवे सातमो प्रश्न छे वृद्धि एटले कोषीय गुणाकार, आवुं कोणे कह्युं हतुं? तो आवुं कोणे कह्युं हतुं भाई? फ्रेंड नामनो जे वैज्ञानिक हतो तेमणे कह्युं हतुं फ्रेंड। ત્યારબાદ આઠમો પ્રશ્ન છે વિકાસને અસર કરતા પરિબળો કેટલા છે? તો વિકાસને અસર કરતા પરિબળો ટોટલ 2 છે, બરાબર। ઓપ્શન બી આવશે 2 પરિબળો। નવમો પ્રશ્ન છે અંતઃસ્ત્રાવી ગ્રંથિનું નિયમન કોના દ્વારા થાય છે? થેલેમસ, હાઇપોથેલેમસ, કરોડરજ્જુ કે મગજ સ્કંદ? તો યાદ રાખજો અંતઃસ્ત્રાવી ગ્રંથિનું નિયમન જે છે એ હાઇપોથેલેમસ દ્વારા થાય છે, એટલે અહીંયા આન્સર આવશે ઓપ્શન બી। દસમો પ્રશ્ન છે પુખ્ત વયની વ્યક્તિના મગજનું વજન કેટલું હોય છે? તો કેટલું હોય? 3.61 કિલોગ્રામ, એટલે કે 3 કિલોગ્રામ 61 ગ્રામ, 3 કિલો 61 ગ્રામ જેટલું હોય છે, બરાબર। ઓપ્શન સોરી અહીંયા તમને વજન જે છે પુખ્તવયનું એટલે 1.36 આવશે આન્સર, ઓપ્શન બી આવશે, બરાબર। સોરી 1.36 કિલોગ્રામ આવશે પુખ્ત વયની વ્યક્તિનું મગજ, ખાસ યાદ રાખજો 1.36। હવે વિદ્યાર્થી મિત્રો આગળ આપણે જોઈશું વિભાગ બી। વિભાગ બીની અંદર 1 ગુણના કુલ 8 પ્રશ્નો છે, એટલે તમને અહીંયા રોકડા 8 માર્ક્સ મળશે। ખાસ 8-8 પ્રશ્નો હું તમને આન્સર આપું છું, તૈયાર કરી દેજો। પહેલું છે મનોવિજ્ઞાનના ધ્યેય જણાવો। તો યાદ રાખજો મનોવિજ્ઞાનના ટોટલ 4 ધ્યેય છે। પહેલું વર્ણન, બીજું સ્પષ્ટીકરણ, ત્રીજું આગાહી અને ચોથું આવશે નિયંત્રણ, બરાબર। પહેલું વર્ણન, પછી સ્પષ્ટીકરણ, આગાહી અને નિયંત્રણ, ખાસ યાદ રાખજો આ 4 અધ્યાયો છે। ત્યારબાદ બીજો પ્રશ્ન છે સમષ્ટિવાદે સેના પર ભાર મૂક્યો છે? મુલાકાતના પ્રકાર જણાવો। તો મુલાકાતના 2 પ્રકાર છે, સંરચિત
અને અસંરચિત. ત્યારબાદ 14મો પ્રશ્ન, આંતર નિરીક્ષણ પદ્ધતિ એટલે શું, પરિપક્વતા એટલે શું? જે 16મો પ્રશ્ન છે એમાં શું કીધું છે, વિકાસને અસર કરતા પરિબળો જણાવો. વિકાસને અસર કરતા બે પરિબળો છે, વારસો અને પર્યાવરણ. વારસો અને પર્યાવરણ બરાબર. નોટબુકમાં જોડે જોડે લખતા રહેજો અને તૈયાર કરી દેજો. ડીએનએનું મુખ્ય કાર્ય શું છે? તો ડીએનએનું મુખ્ય કારણ એ પ્રોટીનનું રાસાયણિક ઉત્પાદન કરવાનું છે. પ્રોટીનનું રાસાયણિક ઉત્પાદન કરવાનું છે. માનવ શરીરમાં રંગસૂત્રોની કેટલી જોડ હોય છે? તો કેટલી જોડ હોય ભાઈ? 23 જોડ. સંખ્યા પૂછે તો 46 અને જોડ પૂછે તો 23, ખાસ યાદ રાખજો. તો અહીંયા પણ તમારા ઇઝીલી 8માંથી 8 માર્ક્સ આવી જશે. હવે વિદ્યાર્થી મિત્રો આગળ જોઈશું વિભાગ સી. એની અંદર 2 ગુણના કુલ 4 પ્રશ્નો લખશો એટલે તમને અહીંયા 8 માર્ક્સ મળશે. વિભાગ સીમાં 4 પ્રશ્નો ખાસ તૈયાર કરી દેજો. પહેલું છે, વોટસને શા માટે આંતર નિરીક્ષણ પદ્ધતિનો વિરોધ કર્યો? બીજો પ્રશ્ન છે, પ્રયોગ પદ્ધતિના લક્ષણના ફક્ત તમારે અહીંયા ખાલી નામ લખવાના છે. અપ્રગટ વારસો કોણે કહેવાય? ભાષાનું મહત્ત્વ તમારે અહીંયા સમજાવવાનું છે. સંપૂર્ણ આ જે મોટા પ્રશ્નો છે તેમની સોલ્યુશનની પીડીએફ જે છે એ હું તમને લિંક નીચે ડિસ્ક્રિપ્શન આપી દઉં છું, તો ડાઉનલોડ કરી દેજો. પણ પહેલાં નોટબુકમાં પ્રશ્ન લખી દો જેથી તમને ખબર પડે કે તમારે કેટલું તૈયાર કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો તમે નીચે જુઓ સીઆર એજ્યુકેશનની બાજુમાં લાલ કલરનું જે સબસ્ક્રાઈબનું બટન છે એ ખાસ દબાવી દેજો જેથી દરેક વિષયના પેપર સોલ્યુશનના વિડીયો સૌપ્રથમ તમને મળતા રહે. વિભાગ ડીની અંદર 3 ગુણના ટોટલ 4 પ્રશ્નો રહેશે એટલે કે વિભાગ ડી 12 માર્ક્સનું છે. પહેલો પ્રશ્ન 3 ગુણનો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. મનોવિજ્ઞાનની તમારે વ્યાખ્યા આપી તેની સમજૂતી આપવાની છે. બીજો પ્રશ્ન છે, વ્યક્તિ ઇતિહાસ પદ્ધતિ સમજાવો. ત્યારબાદ દુર્ગાનંદ સિંહાનું પ્રતિમાન સમજાવવાનું છે. ત્યારબાદ જે છેલ્લો પ્રશ્ન છે બરાબર, એટલે કે 4થો પ્રશ્ન, એ અથવામાં છે એટલે બેમાંથી કોઈ પણ એક પ્રશ્ન તમારે લખવાનો રહેશે. માનવ ઉત્ક્રાંતિની સીમા સ્તંભોની સમજૂતી આપો અને એ ન લખવો હોય તો એની અથવામાં 3 ગુણનો બીજો પ્રશ્ન છે, થેલેમસનું કાર્ય જણાવો. તો અહીંયા તમારે થેલેમસનું કાર્ય લખી દેવાનું. અને છેલ્લે છે વિભાગ ઈ, જેની અંદર તમને 4 ગુણના 3 પ્રશ્નો જે છે એ લખવાના છે બરાબર. આ 4માંથી કોઈ પણ 3 પ્રશ્નો લખવાના છે. પહેલું છે, મનોવિજ્ઞાનનું સ્વરૂપ સમજાવો. પ્રશ્નાવલી પદ્ધતિ સમજાવો. ફ્રોઇડના માનવ જાતીય વિકાસનો સિદ્ધાંત સમજાવો.